नमस्कार विद्यार्थी मित्रों, श्री दक्षिणामूर्ति विद्या मंदिर यूट्यूब चैनल पर लाइक करके तमाम फ्रेंड्स आदि स्वागत करू छु। विद्यार्थी मित्रों, आज આપણે ધોરણ 7 અને વિષય ગુજરાતી બરોબર આપણો વિષયાંક છે કાવ્ય છે એનું નામ છે રાનમા। તો એ જે કાવ્ય છે ગુજરાતી વિષયની અંદર તમારા પાઠ્યપુસ્તકમાં આપેલું છે એના વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે। તો વિદ્યાર્થી મિત્રો, એના કવિ છે ગુરુ ભટ્ટ, જન્મ 8/5/1947 માં થયો છે અને અહીંયા સાહિત્ય પ્રકાર છે પ્રકૃતિ ગીત। તો પ્રકૃતિ એટલે આપણે આપણે વાત કરેલી છે વિદ્યાર્થી મિત્રો કે પ્રકૃતિ કોને કહેવાય બરોબર, કે કુદરતી છે કે જેમ કે સૂર્ય ચંદ્ર પહાડ બરોબર, તો એ બધી આપણી પ્રકૃતિઓ છે। તો પ્રકૃતિઓની સાથે સાથે અહીંયા એક કાવ્ય છે એની વાત કરવામાં આવી છે કે જેમ આપણા ઋતુઓ છે બરોબર, ત્રણ ઋતુઓ છે શિયાળો ઉનાળો અને ચોમાસું, આ ત્રણ ઋતુમાં ચોમાસું છે અનેક રીતે અવલોકિત છે બરોબર, એટલે કે ચોમાસુનું વાતાવરણ કેવું હોય છે એકદમ અલગ જ હોય છે બરોબર, પક્ષીઓ માટે પશુઓ માટે અને ખેડૂતો માટે પણ વધારે મહત્વની હોય છે ઋતુવાળ પ્રકૃતિ સાથે તાદાત્મ્ય અને જીવનદાતા ચોમાસામાં સૌથી વધુ અનુભવાય છે। ચોમાસું આવશે તો આસપાસ કયા કયા ફેરફારો થશે તેવી વાત કલ્પનાઓની હારમાળાથી કવિ આપણને સમજાવે છે કે ચોમાસાની જ્યારે શરૂઆત થાય છે ત્યારે અહીંયા વાતાવરણની અંદર કેવી કેવી રીતે અલગ અલગ રીતે જોવા મળે છે બરોબર, જેમ કે પહેલો વરસાદ પડે છે ત્યારે એની માટીની છે એટલે કે માટીની અંદર જ્યારે પહેલો વરસાદ પડે છે તેની સુગંધ જ આપણને અલગ જ લાગે છે। પછી છે ખેડૂતો, તો ખેડૂતો માટે પણ એવું છે કે જ્યારે પહેલો વરસાદ પડે છે ત્યારે એ વાવણી કરવાની શરૂઆત કરે છે બરોબર। પછી આગળ વાત કરી છે કે પ્રસાર રાનમાંથી મેદાનમાં પછી મકાનમાં અને પાનમાં થતા આપણા અંતર્મન સુધી થઈ જાય છે બરોબર। હવે આપણે એક નાનકડું કાવ્ય છે એનું પઠન કરીશું, એટલે તો એ કવિ છે એના વિશે થોડું માહિતી મેળવી લઈએ। ધ્રુવભટ્ટ પ્રબોધરાય ભટ્ટનો જન્મ બારમી જિલ્લાના નિવાલામાં થયો હતો, તેમણે ઇજનેરી કારખાનામાં મેનેજર તરીકે કામ કર્યું હતું, હાલ સેવાનિવૃત્ત જીવન ગાળે છે। તેમણે કર્ણલો સમુદ્ર નિકેતત્વમસી અપરાપી અકુપાર જેવી સુંદર સજ્જતા ભર નવલકથાઓ આપી છે। કોવાયેલી નગર તેમનો કિશોર સંગ્રહ છે। શ્રુણવંતો અને ગાય તેના ગીત નામે બે કાવ્ય સંગ્રહ પણ તેમણે આપ્યા છે। તેમની કૃતિઓના અંગ્રેજી હિન્દી મરાઠી તેમજ ઉડિયા ભાષાઓમાં અનુવાદો થયા છે। ચોમાસું આવે તો આસપાસ કયા કયા ફેરફારો થશે તેવી વાત કલ્પનાઓની હારમાળાથી કવિ આપણને સમજાવે છે કે જ્યારે ચોમાસાની શરૂઆત થાય છે ત્યારે પ્રકૃતિની જે આપણી જે આપણું વાતાવરણ છે એની આસપાસ કેવા ફેરફારો થશે એ કલ્પનાઓ કરવાની વાત કરે છે કવિ આપણને સમજાવે છે। ચોમાસાનો પ્રસાર રાનમાંથી મેદાનમાં પછી મકાનમાં અને પાનમાં થતા આપણા અંતરમન સુધી લઈ જાય છે। હવે એનું પઠન કરીશું, ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં, વાડ પડે સૂતેલી સગળી લીલાશ હવે નીતરતી થાશે મેદાનમાં, ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં, ઊંચેથી આરપાર સરતું આકાશ હવે ઉતરશે ધોધમાર હેઠું, ભીંજાતા વાયરાઓ વેસે સંદેશો કે ચોમાસું ધારદાર બેઠું, કાલ સુધી કેતાતા આપણે કાલથી તો વાચન તો રહેશે મકાનમાં, ક્યાંક ચોમાસું ગાજે છે રાગમાં, આપણને થાય એવું વાદળને થાય એવું ઝરણાને થાય એવું ઘાસને, આવી ઘટનામાં જે ડુંગરને થાય થાય ને નેવેથી દળદળતા ગામને, તમને એ થાય ચાલ પ્રભો થઈ જાઓ અને ઝાડ તળે ગેહું ને પાનમાં, ક્યાંક ચોમાસું ગાજે છે રાણ બરોબર। આ એક કાવ્ય છે નાનકડું એવું સરસ મજાનું છે, ક્યાંક ચોમાસું ગાજે છે રાણમાં, રાણ એટલે કે જંગલ બરોબર વિદ્યાર્થી મિત્રો, રાત એટલે શું થશે જંગલ, યાદ રાખજો, ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં, વાડ પડે સુતેલી સગળી લીલાશ હવે નીતરતી થાશે મેદાનમાં, એટલે કે ક્યાંક જંગલમાં ચોમાસું ગાજી રહ્યું છે
બરોબર અહીંયા કહે છે કે ક્યાંક ચોમાસું ગાજે છે રણમાં રણમાં એટલે કે જંગલ એટલે કે જંગલની અંદર ક્યાંક ચોમાસું ગાજી રહ્યું છે વાડ પર સૂતી રહેલી સગળીલી લાશ હવે ધીમે ધીમે મેદાન તરફ નીકળતી થશે બરોબર અહીંયા કહે છે કે વાડ પર જે સૂતી રહેલી જે લાશ છે સગળીલી લાશ બરોબર એ હવે ધીમે ધીમે મેદાન તરફ નીકળતી થશે ક્યાંક ચોમાસું ગાજે છે રણમાં એટલે કે ક્યાંક જંગલની અંદર ચોમાસું ગાજી રહ્યું છે ઊંચેથી આરપાર સરતું આકાશ હવે ઉતરશે ધોધમાર હેઠો એટલે કે ઊંચેથી આરપાર સરતું વરસાદરૂપી આકાશ છે હવે ધોધમાર એટલે કે મોટી ધારાઓ ઊંચે ઉતરશે બરાબર ઊંચેથી આરપાર એટલે કે આકાશની અંદર જે વાદળો ઘેરાયા છે એ હવે ધોધમાર એટલે કે મોટી ધારાઓમાં બરાબર જેમ કે ખૂબ જ જ્યારે વરસાદ પડે છે મોટા મોટા છાંટાઓ પડે છે એટલે કે ધોધમાર રીતે એ નીચે ઉતરશે વિજાતા વાયરાઓ વેસે સંદેશા કે ચોમાસું બે ધારદાર બેઠું બરાબર અહીંયા ભીંજાતા વાયરાઓ એટલે કે અહીંયા વાત કરે છે કે ભીંજાતા જે ભીના ભીંજાતા એટલે કે ભીના અને ઠંડા વાયરાઓ એટલે કે પવન બરાબર સંદેશો આપશે કે ચોમાસું ધારદાર બેસી ગયું છે એટલે કે એની શરૂઆત થઈ ગઈ છે જ્યારે ચોમાસાની શરૂઆત થાય એટલે પવન જે વહેતો હોય છે એટલે કે અહીંયા વાત કરે છે કે ભીંજાતા વાયરાઓ વેસે સંદેશો બરાબર જે ઠંડી અને ભીંજાતો જે વાયરો એટલે પવન છે એ વેસે અને સંદેશો બધાને આપશે કે હવે ચોમાસું બેઠું છે અને ધારદાર વેસે કાલ સુધી કહેતા હતા આપણે કાલ જીતો પાછળ તો રહેશે મકાનમાં બરોબર કાલ સુધી તો આપણે એટલે કે એકલા જ મકાનમાં રહેતા હતા અહીંયા શું કહે છે કે કાલ સુધી તો આપણે એકલા જ મકાનમાં રહેતા હતા એટલે હવે કાલથી તો ચોમાસું શરૂ થવાની સાથે જ પાણીનો વાછંટો પણ આપણી સાથે જ મકાનમાં રહેશે બરોબર જ્યારે વરસાદ પડે છે એટલે કે મકાન જે નેવાઓ હોય છે બરોબર કે આપણા જે નળિયા હોય કે ધાબા હોય ધાબાવાળા મકાન હોય અથવા તો નળિયાવાળા મકાન હોય તો ત્યાંથી જે નેવાઓ નીચે ઉતરે છે એટલે અત્યાર સુધી તો આપણે મકાનની અંદર એકલા રહેતા હવે તો વાછંટો એટલે કે વાછંટોની જે ચોમાસું છે એટલે કે વરસાદ છે એ પણ આપણા મકાનની અંદર રહેશે ક્યાંક ચોમાસું ગાજે છે રણમાં એટલે કે ક્યાંક દૂર જંગલમાં ચોમાસું ગાજી રહ્યું છે બરાબર એની વાત કરે છે આપણને થાય એવું વાદળને થાય એવું ઝરણાને થાય એવું ઘાસને બરાબર અહીંયા શું કહે છે કે આપણને તો થાય જ છે એટલે કે આ જે ઘટના છે આવી ઘટનામાં વરસતા વરસાદમાં આપણને પછી વાદળને ઝરણાને ઘાસને ડુંગરને બરાબર આવી ઘટનાઓ જે ડુંગરને થાય છે અને થાય એવીથી દળદળતા ગામને બરાબર ગામની અંદર નેવાઓ હોય છે ત્યાં નીચે વરસાદ પડે છે દળદળતો વરસાદ એટલે કે આવી ઘટનામાં આપણને વાદળને ઝરણાને ઘાસને ડુંગરને નેવાથી દળદળતા ગામને અને તમને બરાબર એટલે કે સમસ્ત પ્રકૃતિઓને એમ થાય કે ચાલે બહુ ટંકો બની જાઓ બરાબર આગળની પણ પંક્તિ અહીં આપેલી છે કે તમને એ થાય ચાર ટંકો થઈ જાઓ અને ઝાડ તળે ગેંગુરે પાનમાં બરાબર આપણને તો થાય જ છે સાથે સાથે પ્રકૃતિઓ બધી એવું છે કઈ કઈ છે અહીંયા તો વાદળ છે ધરણું છે ઘાસ ડુંગર પછી નેવેથી દળદળતા ગામને અને અહીંયા કહે છે કે તમને એટલે કે આપણી વાત કરી છે એમ થાય કે ચાલને હવે પંખીનો ટંકો બની જાઓ અને ઝાડ તળેના પાનમાં ગેકું એટલે કે કલરવ કરો બરાબર જેમ પક્ષીઓ જ્યારે મોરને તમે જોયું હશે કે જ્યારે વરસાદ આવવાની શરૂઆત થાય છે એટલે કે તરત અગાઉથી એને ખબર પડી જાય છે કે હવે વરસાદ પડશે એટલે કે એ કેવો એનો મીઠો મધુર અવાજથી ટંકા કરતો હોય છે બરાબર એ કહે છે કે ટંકો કરો અને એની જેમ નાચવા લાગો ક્યાંક ચોમાસું ગાજે છે
અહેવાલમાં એટલે કે જાણે કોઈ જંગલની અંદર ચોમાસું ગાજતું હોય આવી રહ્યું હોય એવું લાગે છે. બરોબર, અહીંયા આપણું કાવ્ય છે. ફરીથી વાત કરું છું કે ક્યાંક ચોમાસું જંગલની અંદર ગાજી રહ્યું છે ત્યારે ચોમાસામાં પણ ચોમાસો વરસાદનો વરસતા જ વાળ પર સૂતેલી જે સઘળી લીલાશ છે હવે ધીમે ધીમે નીચે ઉતરવા લાગે છે. ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં, ઊંચેથી આરપાર સરતો આકાશ હવે ધોધમાર રીતે નીચે ઉતરશે અને ભીંજાતા જે વાયરાઓ છે જે પવન છે એ સંદેશો આપશે કે ચોમાસું ધારદાર એટલે કે જોરદાર બેઠું છે, બેસી ગયું છે. કાલ સુધી તો આપણે એકલા જ મકાનમાં રહેતા હતા ને કાલથી તો કોણ રહે છે વરસાદ એટલે કે અહીંયા ચોમાસાની વાત કરી છે. પાણીની વાછંટો મકાનમાં રહેશે, પાણીનો જે વાછંટો છે એ પણ આપણી સાથે મકાનમાં રહેશે. વાછંટો એટલે વાછંટ જે આપણા ઘરની અંદર આવે છે એ પણ આપણી સાથે સાથે રહેશે. ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં એટલે કે ક્યાંક ચોમાસું આપણી જંગલની અંદર ગાજી રહ્યું હોય શરૂઆત થઈ હોય એવું લાગે છે. આવી ઘટનામાં આપણને વાદળને ઝરણાને ઘાસને ડુંગરને નિવાથી દરદરતા ગામને તમને એટલે કે આપણને સમસ્ત પ્રકૃતિને એમ થાય કે ચાલે હવે પંખીનો ટોંકો બની જાઓ અને ઝાડના તળેના પાનમાં ઘેવું એટલે કે પલરવ કરો. ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં એટલે ક્યાંક ચોમાસું ગાજી રહ્યું હોય એવું લાગે છે. હવે વિદ્યાર્થી મિત્રો શબ્દ સમજૂતી લખાવું છું એના પછી સવાલ જવાબ લખાવું છું. તમારે પણ સાથે સાથે લખવાનું છે. ટોંકો એટલે કે સાવા પક્ષીને સંદેશો પહોંચાડવા પંખીનું બોલવું. સાવા પક્ષીને લીલાશ ક્યાં સુતેલી છે ધોધમાર વરસાદમાં આપણી સાથે કોણ રહેશે
આપણી સાથે કોણ રહેશે રહેશે.